શહેરની ગુરુદત્ત સોસાયટીમાં સફાઈના અભાવ તેમજ નગરપાલિકાના ધરાશાયી થયેલ વીજપોલ ઊભા કરી અને લાઇટ ચાલુ કરવા રહીશોની માંગણી ઉઠવા પામી છે। વાવાઝોડાને આજે એક મહિના જેટલો સમય વીતી ગયો છે, તેમ છતાં પણ પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા કરવા માટે તંત્ર જાણે નિષ્ફળ નીવડ્યું છે। ગુરુદત્ત સોસાયટીની વાત કરવામાં આવે તો અહીં રહીશોના જણાવ્યા અનુસાર પૂરતા પ્રમાણમાં સફાઈ પણ થતી નથી અને નગરપાલિકાના ધરાશાયી થયેલા વીજપોલ હજુ પણ એવી જ પરિસ્થિતિમાં છે। રહીશોએ વધુમાં જણાવ્યું હતું કે પાલિકા તંત્રમાં વારંવાર રજૂઆત કરવા છતાં પ્રશ્નનું નિરાકરણ આવતું નથી। અહીં નગરપાલિકા દ્વારા નાખવામાં આવેલ વીજપોલ તૂટેલી હાલતમાં નજરે પડે છે, જેના કારણે સોસાયટીમાં નગરપાલિકા દ્વારા નાખવામાં આવેલ વીજ કેબલ પણ તૂટેલી હાલતમાં છે, તે રિપેરિંગ કરીને વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે। જી, આપનું નામ? મારું નામ મુકેશભાઈ છે, હું ગુરુદત્ત સોસાયટીમાં રહું છું, પ્રોપર તળાજા। શું પ્રશ્ન છે તમારે? આ જ્યારે ઓનર જ થઈ ગયો, એક મહિનો થવા આવ્યો છે અને વારંવાર જીબીને રજૂઆત કરવા છતાંય પણ થાંભલો પડી ગયો છે અને નાખવા આવતા નથી। બીજી વાર જઈએ તો કે થાંભલા અમારી પાસે નથી, અને ત્રીજી વાર જઈએ તો કે અમારી પાસે સ્ટાફ નથી, એવી રીતના અવારનવાર જવાબ આપીને ગોલમાલ કરીને જવા દે છે, પણ હજે પણ આવતા નથી ને વાયર પણ હેઠા લબડે છે। તો કોઈ નુકસાની ન થાય પહેલાં આ થાંભલો નાખવા વિનંતી છે, પણ કોઈ ઓલું કરતા નથી, ધ્યાન નથી દેતા, ખાલી વાતો જ કરે છે, હા હા બસ, નથી પણ એકલો ભંગાર જ વીણે છે। અને આ બાબતે અમે બે ત્રણ વાર રજૂઆત કરી તો સાહેબ કહે છે કે હા અમે અહીંયા નીકળીએ છીએ, અમે જોઈએ છીએ, પણ કાંઈ કોઈ ધ્યાન દેતા નથી અને ખાલી કહે છે કે હા હા લઈ લેવો, કચરો લઈ લેવો। હવે કચરો મૂળ બે ટ્રેક્ટર છે, છતાં એક ટ્રેક્ટર ભરીને ઉયું જાય ને પછી પાછો પડ્યો રહે બીજો કચરો, એ તો લેવા આવતા પાછા બીજો કચરો લેવા આવતા જ નથી। અને અહીંયા કોંગ્રેસ ભાજપ બે ચૂંટાણેલા છે, પણ કોઈ ધ્યાન દેતું જ નથી, ખાલી હા મત લેવા હોય ત્યારે ફટાફટ આવે છે અને પછી કહીએ તો કે હા આવી જાય આવી જાય, આવવામાં હોય તે પાંચ દી છ દી એવી રીતના થાય છે અને સરખું વાળતા જ નથી બેન।